જયરાજભાઈ ને મેસી ટ્રેક્ટર વેચવાનું છે તાત્કાલિક। આ ટ્રેક્ટર 1 થી 2 દિવસની અંદર વેચાઈ જશે। તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક્ટ કરજો। ટ્રેક્ટરની અંદર 1 પણ રૂપિયાનો ખર્ચ નથી। ટોટલ જવાબદારી સીધું તમારે તમારા ખેતી કામમાં ઉપયોગમાં તમે લઈ શકો છો આ ટ્રેક્ટર। અને ટોટલ જવાબદારી એવરેજમાં પણ એકદમ સારું। બધી માહિતી વિડીયોની અંદર મળી જશે અને એન્જિન એવરેજની ટોટલ જવાબદારી લેવામાં આવશે જયરાજભાઈ દ્વારા। વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપી દઈશ। વિડીયો સારો લાગે તો લાઇક શેર ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે, કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો। તાત્કાલિક વેચવાનું છે 1035 DI। આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે। 1998 ના મોડેલનું ટ્રેક્ટર અને હાલ જનરલ બનાવેલું છે। અત્યારે ટ્રેક્ટરની અંદર 1 પણ રૂપિયાનો ખર્ચો નથી અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે। એવરેજમાં પણ એકદમ સારું અને ટોટલ જવાબદારી। ટ્રેક્ટરની અંદર બેટરી સારી, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર 35 થી 40% આખા જોવા મળશે MRF ના। તમારે જો સારું ટ્રેક્ટર લેવાનું હોય ઓછી કિંમતમાં અને સારું ટ્રેક્ટર લેવાનું હોય તો જયરાજભાઈનો કોન્ટેક અવશ્ય કરજો। આપણે જયરાજભાઈના ટ્રેક્ટર દરરોજ આવતા જ હોય છે વેચાવા માટે અને 1 થી 2 દિવસની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જાય છે, કેમ કે ટોટલ જવાબદારી લેવામાં આવે છે અને 1 પણ રૂપિયાનો તમારે ટ્રેક્ટર ઘરે લઈ અને ખર્ચો કરાવવાનો રહેશે નહીં। ડાયરેક્ટ તમે ખેતી કામમાં ઉપયોગમાં લઈ શકશો આ ટ્રેક્ટર। હવે કિંમત 1,40,000 રાખેલી છે। આ કિંમત અંદાજિત છે। જયરાજભાઈ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે। તમે ફોન કરી લેજો વધારે માહિતી માટે અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકશો। કિંમત 1,40,000 અંદાજિત છે। ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને અડતાલા ગામે જોવા મળશે। જે કોઈ મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનો કોન્ટેક્ટ કઈ રીતના કરવો, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। હું તમને મારા યુટ્યુબ ચેનલની લિંક મોકલી દઈશ। લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે જયરાજભાઈ નામ હશે, 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।